नमस्कार, नर्मा न्यूज साथ हूँ छू अग्ना। जो आज मुख्य समाचार, तो राजस्थान में गहलोत सरकार ने लईने फरी एक वार आज के खेंचताण तेज थई गई छे। राजस्थान मुख्यप्रधान अशोक गहलोत और नायब मुख्यप्रधान सचिन पायलट वच्चे तनाव खुलीने सामे आव्यो छे। त्यारे राजस्थान में गहलोत सरकार में बैठकों दमदमाट शुरू थयो छे। तो आ तरफ सचिन पायलट पण हाईकमांड साथ चर्चा विचारणा करवाना मूड में छे। मध्यप्रदेश बाद हवे राजस्थान में पण कोंग्रेसनुं शासन खतरा में मुकाई गयुं छे। गमे त्यारे कोंग्रेसनी सत्ता जाय तेवा एंधाणा वर्ताई रह्या छे। मळती माहिती अनुसार राजस्थानना मुख्यप्रधान अशोक गहलोतथी नाराज डेप्युटी सीएम सचिन पायलट सहित કેટલાક ધારાસભ્ય તેમની સાથે છે, જેઓ હાઈકમાન્ડ સાથે મળવાના પ્રયત્ન કરી રહ્યા છે। તે વચ્ચે સચિન પાયલટનો આરોપ છે કે અશોક ગહેલોત તેમની અવગણના કરી રહ્યા છે, તેમને સરકારના નિર્ણયોમાં મહત્વ આપવામાં આવતું નથી। તો સામે ગહેલોત જૂથમાં આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે સચિન પાયલટ ભાજપના સંપર્કમાં છે। खतरामां गहलोत सरकार। एमपी नी राह पर राजस्थान। राजस्थान नी राजकीय लड़ाई दिल्ली सुधी पहुंची। दिल्ली में पार्टी ना नेता ने मळवा पहुंचा सचिन पायलट। गहलोते आरोप लगाव्यो के बीजेपी ने संपर्क में छे पायलट। कैबिनेट की बैठक में पायलट न हता शामिल। राजस्थान ना राजकारण में लखाई रह्यो छे नवो अध्याय। महत्वनुं छे के 2018 में थयेली विधानसभानी सामान्य चूंटणी में भाजप ने कारमी हार मळी हती। ते चूंटणी में कोंग्रेस सौथी मोटी पार्टी बनीने सामे आवी हती। जो कि हवे कोंग्रेस वच्चेना आंतरिक कलहथी सरकार वधु नहीं टके तेवा एंधाण वर्ताई रह्या छे। पार्टीना दिग्गज नेताओ ज अंदरो अंदर आक्षेप प्रत्याक्षेप करी रह्या छे। तो गत विधानसभानी चूंटणीना समीकरण जोईए तो राजस्थान विधानसभाना समीकरण। राजस्थानने कुल विधानसभा बैठक 200, बहुमत माटे 101 बैठकनी जरूरियात। कोंग्रेस पासे हाल 107 धारासभ्य, बीजेपीनुं संख्याबळ 72 छे, अपक्षनुं संख्याबळ 13, आरएलपी पासे 3 धारासभ्य छे, सीपीएम अने इंडियन ट्राइबल पार्टी पासे 2-2 धारासभ्य, आरएलडीना कब्जामां 1 बैठक। उल्लेखनीय छे के सचिन पायलट राजस्थान कोंग्रेसना अध्यक्ष अने राज्यना उपमुख्यमंत्री छे। 2018 राजस्थान में कांग्रेस की जीत बाद वरिष्ठ नेता अशोक गहलोत और सचिन पायलट बने सीएम पदनी रेस में था, परंतु पार्टी हाईकमाने अशोक गहलोत ने सीएम पदनों कार्यभार और सचिन पायलट ने तेमना डेप्युटी बनाव्या था। गहलोत और पायलट वच्चे सत्ता संतुलन बेसाड़वा माटे सचिन पायलट ने राजस्थान कांग्रेस अध्यक्ष बनावी देवामां आव्या हता। ब्यूरो रिपोर्ट, निर्माण न्यूज, अमदावाद। बॉलीवुडमां कोरोना संकट सतत वधी रह्युं छे। त्यारे ગઈકાલે મોડી રાત્રે અભિષેક બચ્ચન અને અમિતાભ બચ્ચનનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને સાથે જ તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા। તો અન્ય તરફ બોલીવુડની જાણીતી અભિનેત્રી રેખાના સિક્યુરિટી ગાર્ડનો પણ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા રેખાનો બંગલો સીલ કરવામાં આવ્યો હતો। તો અન્ય અભિનેતા અને તેમના પરિવારને પણ કોરોના પોઝિટિવ આવ્યો છે। કોરોના મહામારી વચ્ચે કોરોના સંક્રમણથી બોલીવુડ પણ બાકાત નથી રહ્યું। બોલીવુડમાં પણ કોરોનાએ પગપેસારો કરી લીધો છે। બચ્ચન પરિવારની પુત્રવધુ ઐશ્વર્યા રાય બચ્ચન અને દીકરી આરાધ્યા બચ્ચન પણ કોરોના સંક્રમિત થયા છે। માત્ર જયા બચ્ચનનો રિપોર્ટ જ નેગેટિવ આવ્યો છે। ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાત્રે અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચનનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને સારવાર માટે તેઓને મુંબઈની નાણાવટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા। અમિતાભ બચ્ચનનો બંગલો જલસાને સેનિટાઇઝ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી। Namaskar, this is Amitabh Bachchan. I am wanting to talk to all the doctors, nurses and the staff at Nanavati Hospital for their tremendous work that you're doing in these very trying circumstances. Abhi haali mein maine Twitter pe ek Surat, Gujarat mein Surat mein ek billboard laga hua tha, jisme likha tha ki aapko maloom hai mandir kyun band hai, क्योंकि भगवान जो है सफेद कोट पहनकर अस्पतालों में काम कर रहे हैं। आप जितने भी डॉक्टर्स, नर्सेस और जितने भी हॉस्पिटल्स में काम कर रहे हैं, आप सब में एक ईश्वर का रूप है। आप सब इतनी मेहनत के साथ
इंसानियत के लिए काम कर रहे हैं आप, जीवनदायी बन गए हैं आप, और मैं आप लोगों को हाथ जोड़कर आपकी सराहना करता हूं, नतमस्तक हूं मैं आपके सामने। बहुत ही सराहनीय काम हो रहा है, और आप ना होते तो ना जाने इंसानियत कहां जाती। तो मैं आप सब लोगों से कहना चाहता हूं, मैं जानता हूं कि ये दिन थोड़े से निराशजनक है। दे आर ट्राइंग टाइम्स, एवरी वन इज बींग वर्कड टू देयर एब्सोल्यूट लिमिट्स, देयर इज ऑलवेज फियर, देयर इज परहैप्स डिप्रेशन, बट प्लीज डू नॉट डिस्पेयर, डू नॉट पैनिक, वी आर ऑल टूगेदर इन दिस, वी आर ऑल वर्किंग टूगेदर, एंड वी होप एंड विश दैट वेरी सून वी शैल कम आउट of these extraneous circumstances. Thank you so much, Nanavati Hospital, and all the nurses and doctors and the people that are working there, the staff at Nanavati Hospital. I have had a wonderful experience every time I have been to your facility. Aur main janta hu ki aap ka sneh, aapka pyar mere swasthya ke liye kitna avashyak raha hai. आज मैं चाहूंगा कि आप इसी तरह काम करते रहें। पूरा देश आपको इज्जत से देखता है, स्नेह से देखता है, और जैसा कि मैंने कहा, आप सब जो हैं ईश्वर का रूप है, आपकी ईश्वर रक्षा करेंगे। बहुत बहुत धन्यवाद, नमस्कार। तो आ तरफ बीएमसी ए रेखाना बंगला ने माइक्रो कंटेनमेंट जोन जाहिर कर्यो छे। रेखाना बंगला पर रहता बे सिक्योरिटी गार्ड में एक नो रिपोर्ट पॉजिटिव आयो। बीएमसीए रेखाना बंगला ने सैनिटाइज कर। आ तरफ अनुपम खेरना माता ने भाई सहित परिवार ना चार लोग कोरोना थी संक्रमित थे। अनुपम खेरे रविवार सवार ट्वीट कर आ जानकारी आपी थी। अनुपम खेर रिपोर्ट नेगेटिव आयो हो भाई रिपोर्ट पॉजिटिव आयो। त्यारबाद राजू परिवार कोरोना टेस्ट करो, તેમાં અનુપમના ભાભી એટલે કે રાજુના પત્ની અને ભત્રીજી વૃંદાનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે, જ્યારે ભત્રીજાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે। બ્યુરો રિપોર્ટ, નિર્મળ ન્યૂઝ, અમદાવાદ। ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 889 જેટલા કેસ નોંધાયા છે, ત્યારે 13 દર્દીના મૃત્યુ પણ સામે થયા છે, જ્યારે 573 દર્દી કોરોનાની સામે જંગ જીતવામાં સફળ રહ્યા છે। આ સાથે જ રાજ્યમાં અત્યાર સુધીમાં નોંધાયેલા કુલ પોઝિટિવ કેસનો આંકડો 41,906 પહોંચી ગયો છે, તો કુલ મૃત્યુ આંક 2,047 થયો છે। અત્યાર સુધીમાં રાજ્યમાં 29,198 દર્દી સાજા થઈને ઘરે પરત ફર્યા છે। હાર્દિક પટેલને ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ બનાવાયા છે, ત્યારે કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે આ વાતની પુષ્ટિ કરી હતી। આ સાથે જ આણંદ જિલ્લામાં મહેન્દ્રસિંહ પરમારને, સુરત જિલ્લામાં આનંદ ચૌધરીને અને દેવભૂમિ દ્વારકામાં યાસીન ગુજ્જરને જિલ્લા અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ હાઈકમાન્ડને હાર્દિક પટેલને આટલી મોટી જવાબદારી પણ સોંપી છે, ત્યારે હાર્દિકે પણ આગામી ચૂંટણીમાં જીતનો હુંકાર કર્યો છે। ગુજરાત કોંગ્રેસ હાલ જાતિવાદ, આંતરિક વિખવાદ, આંતરિક જૂથબંધી જેવી અનેક સમસ્યાઓ સામે લડી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા હવે કમાન હાર્દિક પટેલને સોંપવામાં આવી છે। પાટીદાર નામત આંદોલન થકી ચર્ચામાં આવેલા અને ત્યારબાદ ખેડૂતો અને યુવાનોના મુદ્દે પણ સરકાર સામે હુંકાર કરીને ગુજરાતમાં પોતાની ઓળખ બનાવનારા હાર્દિક પટેલને ગુજરાત કોંગ્રેસ દ્વારા કાર્યકારી કોંગ્રેસ પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે। શું કહેવું છે તેનું આવો સાંભળીએ। જે જવાબદારી આટલી નાની ઉંમરમાં મને આપી છે, એ મારા માટે પદ કરતાં ચુનૌતિયા વધાર છે। મને કોંગ્રેસ પાર્ટીએ જે જવાબદારી થકી ગુજરાતના ગામડાઓમાં જઈને ગુજરાતના લોકોને કોંગ્રેસ તરફ વાળવા માટે કોંગ્રેસની બ્લુ પ્રિન્ટ લઈને ગુજરાતના ગામડે ગામડે જવા માટેની આ મારી સૌથી મોટી અપેક્ષા અને જવાબદારીઓ છે। હું કોંગ્રેસ પાર્ટીનો આભારી છું કે કોંગ્રેસ પાર્ટીએ જે જવાબદારી મને આપી છે, એ જવાબદારીને નિભાવવાનો સંપૂર્ણપણે ઈમાનદારીથી પ્રયાસ કરીશ।
ગુજરાતના 6 કરોડ લોકો માટે ગુજરાતના લોકોની વાત કરવી એ મારી ફરજ છે, મારો ધર્મ છે, અને એને લઈને છેલ્લા 5 વર્ષથી અમે ગુજરાતની જનતા માટે તાનાશાહી સરકાર સામે અવાજ ઉઠાવતા આવ્યા છીએ. ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તમે સૌ જાણો છો કે ગુજરાતની અંદર ઘણા બધા મુદ્દાઓ જનતાને મુશ્કેલીમાં નાખી રહ્યા છે. આ કોરોના મહામારીમાં આરોગ્યની ચિંતા એ દરેક મધ્યમ વર્ગીય પરિવાર માટે મુખ્ય પરિબળ બની ગયું છે, અને તેવા સંજોગોમાં અમે ગુજરાતના તમામ લોકોને શિક્ષણ, આરોગ્ય, રોજગારી, ખેડૂતો, મંદી, મધ્યમ વર્ગીય પરિવારો, આ તમામ મુદ્દાઓ લઈને અમે લોકોની વચ્ચે જઈશું. આવનારા દિવસની અંદર ગુજરાતના 6 કરોડ લોકોની જે સમસ્યાઓ છે એને સમજીશું, અને 2022ની અંદર એ સમસ્યાના સમાધાન સાથે અમે લોકો મેદાને આવીશું. તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવી રહી છે. આ તાલુકા જિલ્લાની ચૂંટણી અમારા માટે સેમિફાઇનલ છે. પેટા ચૂંટણીઓ આવી રહી છે, તે અમારા બાબતે ક્વાર્ટર ફાઇનલ છે, અને 2022ની ચૂંટણી અમારા માટે ફાઇનલ છે. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા આ સરકાર સામે ડગ્યો નથી. ખુદ મારી ઉપર ઘણા બધા રાજદ્રોહના કેસ કર્યા, અમે એની સામે ઝૂક્યા નથી. અમને ખબર છે કે આ સરકાર અમને ડરાવવા માટે, ધમકાવવા માટે સંપૂર્ણ પ્રયાસ કરશે, પણ આજે ગુજરાતના લોકો જ્યારે દુઃખી હોય, ગુજરાતના લોકોને સમસ્યા હોય, ગુજરાતના લોકો પડકાર ઝીલતા હોય, તેવા સંજોગોમાં અમારા જેવા યુવાધને ગુજરાતના લોકો માટે લડવું એ અમારી પ્રાથમિકતા છે, અને એને ધ્યાનમાં રાખીને અમે ગુજરાતના એક એક વ્યક્તિ માટે કામ કરીશું. વિસનગરથી કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ. વિસનગરમાં 2015ના અનામત આંદોલનથી હાર્દિક પટેલની લોકપ્રિયતા વધી. જીએમડીસીમાં યોજાયેલી રેલીથી હાર્દિકનું નામ દેશભરમાં જાણીતું થયું. જીએમડીસીમાં રેલી બાદ ગુજરાતભરના પાટીદારો રસ્તા પર ઉતર્યા હતા. જીએમડીસીમાં રેલી બાદ તોફાનમાં 14 લોકો મૃત્યુ પામ્યા હતા. હાર્દિકને રાજદ્રોહના આરોપસર સુરતના લાજપોર જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. હાર્દિકે રાજકારણમાં જોડાવાનો ઇનકાર કર્યો અને બાદમાં કોંગ્રેસનો હાથ થામ્યો હતો. હાર્દિક પટેલે વારંવાર રાજકીય નેતા નથી પણ સમાજસેવક છે તેમ કહ્યું હતું. 2019માં લોકસભાની ચૂંટણી પહેલા રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયો. ઉલ્લેખનીય છે કે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે હાર્દિક પટેલની નિમણૂક થતાં કોંગ્રેસના સિનિયર નેતા આગેવાનોમાં ખળભળાટ મચી ગયો છે. કારણ કે હાર્દિક પટેલ ન માત્ર યુવા છે પરંતુ કોંગ્રેસમાં જોડાયાને પણ લાંબો સમય થયો નથી. તેવામાં અનેક સિનિયર નેતા હોવા છતાં હાર્દિકને જવાબદારી સોંપવામાં આવી છે, જેના કારણે પહેલાથી જ અસંતોષ સામે લડી રહેલી કોંગ્રેસમાં વધારે અસંતોષ વ્યાપ્ત થાય તેવી શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ, અમદાવાદ. રાજ્યના આરોગ્યમંત્રી કુમાર કાનાણીના પુત્ર સાથે ઘર્ષણને લઈને મહિલા કોન્સ્ટેબલ ચર્ચામાં આવી ગઈ છે, ત્યારે આજે પોલીસ હેડક્વાર્ટરમાં પહોંચેલી મહિલા કોન્સ્ટેબલ સુનિતા યાદવ અને પોલીસ વચ્ચે રકઝક થઈ હતી, ત્યારે પોલીસના અધિકારીઓ બળજબરીપૂર્વક તેને અંદર લઈ ગયા હતા અને મીડિયા પાસે આવવા જતાં મીડિયાથી તેને દૂર રાખવા માંગી હતી. સુનિતા યાદવ જ્યારે હેડક્વાર્ટર પહોંચી ત્યારે ચોક્કસપણે તેને મીડિયા પાસે આવવાનો પ્રયાસ કર્યો, પણ કેટલાક અધિકારીઓ દ્વારા તેને રોકી લેવામાં આવી અને અંદર જે રીતે મિટિંગ ચાલી રહી હતી જેમાં પોલીસ કમિશનર, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. હવે જોવાનું એ રહ્યું છે કે મિટિંગમાં શું નિર્ણય લેવાયો છે. કેમેરામેન અરમાદ ખાન સાથે કાદિર શેખ, સુરત. ગુજરાત રાજ્યમાં ખેડૂતો પાક ધિરાણને લઈને કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા, જેમાં સરકારની બેદરકારીને લઈને ખેડૂતોનું ઈ ખેડૂત પોર્ટલ છે તેમાં ખેડૂતોના વીમા પ્રીમિયમની રકમ જમા થઈ છે કે નહીં તે ખેડૂતોને ખબર પડી નથી. ત્યારે ઈ ખેડૂત પોર્ટલ બંધ હોવાથી ખેડૂતો તેમના પાક વીમાના લાભથી વંચિત રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે સરકાર જ જવાબદાર છે તેવું અર્જુન મોઢવાડીએ જણાવ્યું હતું, જેમાં પોર્ટલ બંધ હોવાથી ખેડૂતો ઓનલાઈન પ્રક્રિયા છે તે કરી શકતા નથી અને ખેડૂતો તેમના લાભોથી વંચિત રહે છે. પાક વીમો છે એ 4 પ્રકારના જે જોખમો છે એની સામે વળતરની સુરક્ષા આપે છે. એમાં 2 પ્રકારના જે મુખ્ય જોખમો છે, એક વાવણી પહેલાંનું જોખમ અને એક વાવણી પછીનું જોખમ. સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ થયો છે, અતિ ભારે વરસાદ થયો છે, અને એમાંથી અમુક ખેડૂતોને ભારે વરસાદને કારણે નુકસાન થયું છે.
એ ખેડૂતોને આ પાક વીમા મળવાપાત્ર થાય છે, અને ઉત્તર ગુજરાત અને બીજા જે ખેડૂતો છે એમાં વાવણી થઈ નથી અથવા તો વાવણીની અંદર થયા પહેલાં જ નુકસાની થઈ છે, એ ખેડૂતો પણ પાક વીમા માટે પાત્ર થાય છે. આવા ખેડૂતોને 3 દિવસની અંદર જે બેંકોને કે ખેતીવાડી વિભાગને કે વીમા કંપનીને જાણ કરવાની હોય છે, પરંતુ ખેડૂતો પાસે કોઈ માહિતી ન હોવાને કારણે એની જાણ થઈ શકતી નથી. એટલે અત્યારે જે આ ખેડૂતો છે એ આ પાક વીમાના જે લાભથી વંચિત રહી જવાની છે. એ ઉપરાંત જે હવે પછીના પણ જે કંઈ જોખમો છે એની સામે પણ ખેડૂતોને એનું રક્ષણ મળશે કે કેમ, એ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. આનું કારણ એ છે કે આજે પણ ઈ પોર્ટલ જે ઈ ખેડૂત પોર્ટલ છે ચાલુ નથી. એટલે ખેડૂતોને જે ઓનલાઈન જે પ્રક્રિયા કરવાની છે એ પ્રક્રિયા આજે પણ થઈ શકતી નથી, અને આ બાબતે જો કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારની જે રીતે લોકડાઉન લાગુ કરવાની નીતિ હતી અવિચારી રીતે, એ રીતે અવિચારી પરિપત્રો કરીને ખેડૂતોને મોટું નુકસાન કર્યું છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ નજીક અમખ્વાર અકસ્માત દાવા પામ્યો હતો, ત્યારે પિકઅપ વાન અને એસટી બસ વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં 2 લોકોના ઘટનાસ્થળે કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે પિકઅપ વાનની પાછળ એસટીએ ટક્કર મારતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે ઘટનાની જાણ થતાં હાઇવે પેટ્રોલિંગ અને 108 એમ્બ્યુલન્સે ઘટનાસ્થળે આવી પહોંચીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાતમાં ચોમાસાની સિઝન જામી ગઈ છે, ત્યારે ઉત્તર ગુજરાતથી લઈને કચ્છ સુધી સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનશાસ્ત્રી અંબાલાલ દ્વારા રાજ્યના સારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેઓના જણાવ્યા અનુસાર આગામી 14 જુલાઈથી 22 જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ત્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જ આ વરસાદથી સાબરમતી અને નર્મદા નદીનું જળસ્તર વધવાની આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદની પ્રથમ ઇનિંગ ધમાકેદાર છે, ત્યારે હજુ પણ કેવી રીતનો વરસાદ ગુજરાતમાં તેમજ અમદાવાદમાં વરસશે તે વિષય ઉપર આજે ચર્ચા કરીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે. ત્યાં ખાસ કરીને કહેવા માંગીશ, ગુજરાતમાં અત્યારે પહેલી ઇનિંગ તો ધમાકેદાર છે, હજુ પણ કેવી રીતનો વરસાદ વરસી શકે છે? ગુજરાતમાં પહેલી ઇનિંગ ધમાકેદાર છે એ હશે બરાબર છે, પરંતુ હજુ પણ ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં સારો વરસાદ પડવામાં નથી. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં શરૂઆતમાં વરસાદ થઈ હજુ વરસાદની ખેંચ વર્તાય છે અને ઘણા ભાગમાં વાવણી કરવાની પણ બાકી છે. વરસાદ ખાસ કરીને કોસ્ટલ એરિયામાં સૌરાષ્ટ્રના દરિયા કિનારામાં ભારે થતી અતિભારે થવામાં છે, પરંતુ એક બાજુ સૌરાષ્ટ્રમાં આ વખતે વરસાદ સારો થયો ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછો થવામાં છે. કેટલાક જાણ્યા અજાણ્યા બળોના કારણે આ બાબત થઈ હોય તેમ જણાઈ આવે છે. હવે વરસાદ અંગે વધુ જોઈએ તો ઉત્તર મધ્ય ગુજરાત અને ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે. એક સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ વરસાદ થવાની શક્યતા છે, પરંતુ જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે, વધુ આહવા ડાંગ વલસાડમાં વધુ વરસાદ થવાની શક્યતા છે, કેટલાક ભાગોમાં 10 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા છે, નવસારી બારડોલી સુરતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા સમયથી જેટલું વાતાવરણ વાદળછાયું રહે છે, વરસાદ અંધારેલો રહે છે પણ વરસતો નથી, તો અમદાવાદમાં કેવી રીતનો વરસાદ વરસી શકે છે? અમદાવાદમાં પણ તારીખ આવતીકાલ 14 તારીખથી ઝાપટા વધવાની શક્યતા છે અને તારીખ 15 થી 22માં પણ અમદાવાદમાં વહન આવવાની શક્યતા છે. આમાં અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદ થશે મધ્ય ગુજરાતની સાથે સાથે, પરંતુ જે 30 જુલાઈથી 8 ઓગસ્ટ સુધીમાં પુનઃ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે અને જેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં પુનઃ વરસાદ થવાની શક્યતા છે. એટલે હવે જે વરસાદી વહન જે છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાંથી વહન શક્યતા છે, જે મહારાષ્ટ્રના ભાગોમાંથી
ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં આવવાની શક્યતા છે, જેમાં પંચમહાલના ભાગોમાં તો અતિભારે વરસાદ થવાની શક્યતા છે, ગોધરા વગેરે ભાગોમાં અતિભારે વરસાદ થશે. ખાસ કરીને આ હતા અંબાલાલ પટેલ કે જેઓનું ખાસ કરીને કહેવું છે કે ગુજરાતમાં જે વરસાદની પહેલી ઇનિંગ છે તે તો ધમાકેદાર છે, પરંતુ જે બીજી ઇનિંગ હશે તે પણ ધમાકેદાર થશે. કેમેરામેન કુણાલ કંડોરિયા સાથે બિરેન જાદવ, ગાંધીનગર. આણંદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, ત્યારે ઠંડા પવન સાથે વરસાદનું આગમન થતાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરે જવા પામી હતી. ત્યારે આણંદના બાકરોલ, કરમસદ, મોગરીમાં વરસાદ વરસ્યો હતો. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા, ત્યારે આ વરસાદી ઝાપટાની સાથે વાતાવરણમાં ઠંડકનો માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે દરેક ખેડૂતો પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં મેઘમહેરથી ગીરનું જંગલ અને ગીરમાં આવેલી નદીઓમાં નવા નીર જોવા મળ્યા છે, ત્યારે જંગલમાં ઝરણા પણ વહી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાની રાવલ નદીમાં 3 સિંહનો અદ્ભુત નજારો કેમેરામાં કેદી જોવા પામ્યો હતો. ત્યારે પાણીમાં એક સાથે 3 સિંહણ તરીને નદીની સામેની બાજુ જાય છે. આ વિડીયો વન કર્મચારીએ કેમેરામાં કેદ કરીને અધિકારીને આપતા તેઓએ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ વિડીયો ગીર ઇસ્ટ રેન્જ વિસ્તારનો છે. અમદાવાદ શહેરના ઘોડાસર વિસ્તારમાં આવેલા ગુરુજી બ્રિજ ઉપર મોડી રાત્રે યુવકની લૂંટના ઇરાદે હત્યા થતાં ચકચાર મચી જવા પામી હતી. યુવક ઘરેથી એક કામ પતાવીને આવું છું તેમ કહીને નીકળેલા યુવકનો મૃતદેહ જ ઘરે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા હત્યાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે, જેમાં 2 યુવતીઓ સહિત 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. પ્રેમિકાને મોબાઈલ લેવો હોવાથી પ્રેમીએ લૂંટ કરવા યુવકને શરના ઘા ઝીંક્યા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. યુવકની હત્યાના ગુનામાં તમામ આરોપીઓની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી. ઇન્ફોર્મેશન ભેગી કરવામાં આવી, એમાં એક હકીકત અમને જાણવા મળી કે રાત્રિના આ બનાવ બન્યો એ દરમિયાન એ બ્રિજના ખૂણા પર 2 છોકરીઓ અને 3 છોકરાઓ ત્યાં ઉભેલા હતા. આ કોણ છોકરાઓ હતા એની હકીકત પછી અમે મેળવી. જે હકીકત મેળવતા તેઓના ઘરે તપાસ કરતા તે કોઈ હાજર મળી આવેલ નહીં, જેથી આ જે ટીમો છે એ ટીમો દ્વારા ટેકનિકલ સોર્સ, હ્યુમન ઇન્ફોર્મેશન, તમામે તમામ પ્રયત્નો હાથ ધરી આ કામે આ ગુનામાં સંડોવાયેલ તમામે તમામ 5 ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં હાર્દિક ચિમનભાઈ અગ્રવાલ, કુણાલભાઈ દલવાડી, શ્યામ રાઠોડ અને 2 કાયદામાં સાથે સંઘર્ષમાં આવેલ કિશોરીઓને કાયદેસર પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ. રાજકોટ શહેરમાં શાસ્ત્રી મેદાન ખાતે કાર્યરત જૂની ST બસ સ્ટેશનમાં કાદવ કિચડનું સામ્રાજ્ય ફેલાયું છે. કોરોના વાયરસના કેર વચ્ચે ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે લોકોને ડેન્ગ્યુ, મેલેરિયા જેવા પાણીજન્ય રોગો સતાવી રહ્યા છે. આવા સમયે લોકો મુસાફરોનું કેન્દ્ર, રોગચાળાનું કેન્દ્ર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શાસ્ત્રી મેદાન ખાતે આવેલા બસ સ્ટેશનમાં ગંદકીના ગંજ ખડકાયા છે. આ મામલે રાજકોટના ST અધિકારીઓને જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલાં રાજકોટમાં પડેલા ભારે વરસાદને કારણે પાણી ભરાયા છે અને આ મામલે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અધિકારીએ જણાવ્યું હતું કે પાણી નિકાલ માટે મહાનગરપાલિકા તંત્રને પણ જાણ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત પાણીજન્ય રોગ ફેલાય નહીં તેના માટે DDT તેમજ મચ્છરનાશક દવાઓનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે. અગાઉના જે 2-4 દિવસ પહેલા જે ભારે વરસાદ પડેલ છે, જેને કારણે પાણી ભરાયેલા છે અને તેના નિકાલ માટે અમે અમારા તરફથી કાર્યવાહી ચાલુ જ છે. કોરોના મહામારી એક તરફ આણંદ શહેરમાં વકરી રહી છે, ત્યારે સરકારે અત્યાધુનિક સિવિલ હોસ્પિટલ સાકાર કરવાના સ્વપ્ન માત્ર કાગળ પર હોવાને લઈને આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા COVID-19 અંતર્ગત વિવિધ સ્થળે સારવાર કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ આ મહામારીનો વ્યાપ અટકાવવાને બદલે વધુ વકરે તેવી સ્થિતિ જાહેર થઈ ગઈ છે. શહેરના બાકરોલ નજીક સમરસ હોસ્ટેલ વિસ્તારમાં જ ગંદકીના ઢગલાને કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે બાકરોલ સ્થિત સમરસ હોસ્ટેલ વિસ્તારમાં ગંદકીના ઢગ ઉપરાંત
ઉપરાંત ઉપયોગમાં લેવાયેલા માસ્ક, સેનિટાઇઝરની બોટલ, ચાના કપ, થર્મોકોલની ડીસો આડેધડ ફેંકવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં કોરોના વધુ વકરે તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આબુ રોડ નજીક ગુજરાતથી અડીને આવેલી રાજસ્થાનની માવલ પોલીસ ચોકી પર સરહદ પર રાજસ્થાન પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા મળેલા આદેશ અનુસાર ગુજરાત જતી ગાડીઓના ડ્રાઈવરની આઈડીની એન્ટ્રી કરીને જવા દેવામાં આવતી હોય છે. સાથે પોલીસનું કહેવું છે કે કોઈપણ પ્રકારની ગેરકાનૂની ગતિવિધિ ન થાય તેને રોકવા માટે અમે ગાડીઓને ચેક કરીને કારના ચાલકની આઈડીની એન્ટ્રી કરીને તેને જવા દેતા હોઈએ છીએ. તેનાથી કોઈપણ પ્રકારની ગેરકાનૂની ગતિવિધિઓને રોકી શકાય છે. वाहन राजस्थान से गुजरात की तरफ जा रहे हैं, वाहनों को रोका जाता है, रोका जाकर चेक किया जा रहा है, वहाँ से वहाँ जा रहे हैं, साफ से जा रहे हैं, काम की गाड़ी के बारे में कोरोना संक्रमण ने जहाँ आपको देखो किसी से क्या राजस्थान सरकार पर आने लगी આવેલી માવલ સરહદ છે રાજસ્થાનની, ત્યાં પોલીસ દ્વારા ગાડીઓની ચેકિંગ કરવામાં આવી રહી છે અને લોકોને સાફ અને એન્ટ્રી કરીને જ એમને જવા દઈ રહ્યા આવી રહ્યા છે. આ તમે મારા પાછળ જોઈ શકો છો કે કેવી રીતે રાજસ્થાન પોલીસ કામ કરી રહી છે. તમે જોઈ શકો છો અહીંયા પોલીસના જવાનો ગાડીઓને ચેક કરીને જવા દઈ રહ્યા છે. હવે અહીંયા રાજનીતિ ગરમી પણ જોવા મળી રહી છે, સરગરમીઓને લઈને અહીંયા સરકાર પણ પોતાને લઈને નજર આવે છે અને અનેક પ્રકારની ચિંતા અહીંયા સરહદ પર જોવા મળી રહી છે. આવાવાળી પ્રત્યેક ગાડીઓને ચેક કરી જવા રહ્યા છે. એવા સંક્રમિત તો છે એ વાત છે, એના છતાં કંઈક રાજનીતિ કોઈ ભૂલ ના થઈ જાય કે કોઈ જે નેતા છે એ આમથી આમ થઈ જાય એમને કેમ કેમ પસંદ રાખવા એને લઈને સરહદો કોરોના મહામારી વચ્ચે લોકડાઉન ખુલી ગયા બાદ જનજીવન રાબેતા મુજબનું થઈ રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગે ધન્વંતરી રથ દ્વારા રોજ બરોજ શહેરના વિવિધ વિસ્તારમાં ગરીબ મધ્યમ વર્ગના લોકોને પ્રાથમિક આરોગ્ય સારવાર મળી રહે તે પ્રમાણેની કામગીરી શરૂ કરી છે. અત્યારે મહત્વની વાત તો એ છે કે કોરોનાના કહેર વચ્ચે નાની મોટી બીમારી સહિત કોરોનાના રિપોર્ટ પણ આ રથ દ્વારા કરાવવામાં આવતા હોય છે, જેમાં ડૉક્ટર, નર્સ, પેરામેડિકલ સ્ટાફ, લેબોરેટરી કર્મચારી ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આ રથ અમદાવાદમાં સંજીવની પુરવાર થઈ રહ્યું છે. રેપિડ કિટ દ્વારા તાત્કાલિક ટેસ્ટ કરવામાં આવે છે, પરિણામે નગરજનો આમાં ખૂબ જ લાભ લઈ રહ્યા છે. સવારે 9 વાગ્યાથી વસ્ત્રાપુરની અંદર વિવિધ સોસાયટીઓમાં ધન્વંતરી રથનું આયોજન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ધન્વંતરી રથ દ્વારા આયુર્વેદિક જે દવાઓ આપવામાં આવે છે એ અક્ષીર સાબિત થઈ છે અને પરિણામે એ પરિણામ જોતાં આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદની અંદર છેલ્લા ઘણા દિવસોથી જે પોઝિટિવ કેસ છે એનું પ્રમાણ સતત ઘટતું જાય છે. તે માટે માનનીય શાહ સાહેબ, તદુપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ, તદુપરાંત ઉપમુખ્યમંત્રી માનનીય નીતિનભાઈ પટેલ સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો અત્યાર સુધીના સમાચાર, વધુ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.